સુરતના આગમ આર્કેડ કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી. આગ પર કાબુ મેળવવા માટે ફાયર બ્રિગેડની 6 ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને આગને કાબુમાં લીધી હતી. જોકે આગમાં એક 7 વર્ષના બાળકનું સારવાર દરમિયાન મોત થયું છે. મંથન જાદવ નામના બાળકનું ગુંગળામણથી મોત થયું છે. કોમ્પ્લેક્સમાં આગ લાગતા ટ્યુશનમાં ગયેલા 50થી વધુ વિદ્યાર્થીઓ ફસાયા હતા, જેમને બચાવવા માટે કાચની બારી તોડીને ફાયર બ્રિગેડે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ક્રેનની મદદથી બચાવ કામગીરી કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડના જવાન ઓક્સિજન લઈને કોમ્પ્લેક્સના 3 માળે બચાવવા માટે પહોંચ્યા હતા. આગમાં ફસાયેલા લોકોને બચાવવા ફાયર બ્રિગેડના 100થી વધુ કર્મચારીઓ કામે લાગી ગયા હતા. ઘટના સ્થળ પર ઉચ્ચ પોલીસ અધિકારી સહિત મોટા પ્રમાણમાં લોકો ભેગા થયા હતા. ઘટનાને કારણે 108ની ટીમ પણ ઘટના સ્થળે હાજર હતી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનામાં એક મહિલા અને એક બાળક બેભાન થઈ જતા તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, ત્યારે સારવાર દરમિયાન બાળકનું મોત થયું છે. શિક્ષિકા પ્રીતિ નાયરની હાલત ગંભીર છે. પ્રાથમિક તારણમાં શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું બહાર આવ્યું છે. ઉલ્લેખનીય છે કે એક બાળકનું મોત થયું છે. મંથન જાદવ નામના બાળકનું ગુંગળામણના કારણે મોત થયું છે. તો તેને સારવાર દરમિયાન તેનું મોત થયું છે અને તેને જીવતો બહાર કાઢવામાં આવ્યો હતો, ત્યારે સારવાર દરમિયાન તેનું મોત થયું છે અને આગના કારણે ગુંગળાઈ જતા તેનું સારવાર દરમિયાન મોત થયું. તથા જે ટ્યુશન ક્લાસીસના ટીચર હતા પ્રીતિ નાયર, તેમની હાલત પણ ગંભીર બતાવવામાં આવી રહી છે. તો જે રીતે બાકી તમામ જે બાળકો છે તેઓ સ્વસ્થ છે, તમામને બચાવી લેવામાં આવ્યા હતા. અને આ દ્રશ્યોમાં પણ જે રીતે જોઈ શકો છો કે જે નાનું બાળક છે મંથન જાદવ, સારવાર દરમિયાન તેનું મોત થયું છે. ગુંગળામણના કારણે તેનું સારવાર દરમિયાન મોત થયું છે. તો આગની જે ઘટના બની હતી, વિસુ વિસ્તારમાં આગ લાગી હતી જેમાં મોત થયા છે.